विश्वं दर्पण दृश्यमान नगरे तुल्यं निजान्तर्गतं पश्यन्नात्मनि मायया बहिर्भूत भूतं यथा निद्रया यः साक्षात् कुरुते प्रबोध समये स्वात्मानमेवाद्वयम् तस्मै श्री गुरुमूर्तये नमः इदं श्रीदक्षिणामूर्तये वागीशायस्य वदने लक्ष्मीर्यस्य च वक्षसि यस्यास्ति हृदये संवित तं नृसिंहमहं भजे ॐ नमः परमहंसास्वादित चरणकमलचिन्मकरन्दाय भक्तजनमानसनिवासाय श्रीरामचन्द्राय विश्वसर्गविसर्गादि नवलक्षणलक्षितं श्रीकृष्णाख्यं परं धाम जगद्धाम नमामदं सच्चिदानन्दरूपाय विश्वोत्पत्यादिहेतवे तापत्रविनाशाय श्रीकृष्णाय वयं नमः यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरहताकर आजुहाव पुत्रेति तन्मयतया तरवोभिनेदुः तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि संसारसागरे मग्नं दीनं मां करुणानिधे कर्म मोहगृहीताङ्गं मामुद्धर करणवाद श्रीमद्भागवताख्योऽयं प्रत्यक्षः कृष्ण एव हि स्वीकृतोऽसि मया नाथ मुक्त्यर्थं भवसागरे मनोरथो मदीयोऽयं सफलः सर्वथा त्वया निर्विघ्नेनैव कर्तव्यः दासोऽहं तव केशव शुकरूपप्रबोधज्ञ सर्वशास्त्रविशारद एतत्कथाप्रकाशेन मदज्ञानं विनाशय जन्माद्यस्य यतोऽन्वयादितरतः चार्थेष्वभिघ्नस्वराट् तेने ब्रह्महृदाय आदिकवये मुह्यन्ति यः सूरयः तेजो वारिमृदान्यथाग्निमयो यत्र त्रिसर्गो मृषा धाम्ना स्वेन सदा निरस्तकुहकं सत्यं परं धीमहि अथ चतुर्थोऽध्याय वा एकादश स्कंदना चौथा अध्याय प्रारंभ थाय छे अने ते पण राजा नवीना प्रश्नथी थाय छे तो त्रीजा अध्याय अंदर कर्मयोग विषय प्रश्न करवामां आव्यो जेथी कर्म से मुक्त थई जवाय ए कर्मयोग कयो छे तो वैदिक कर्म अने तांत्रिक कर्मयोग आ बंने प्रकारना कर्मयोग नो त्यां आगळ शिक्षण आपवामां आव्यो उपदेश करवामां आव्यो अने तांत्रिक कर्मयोग ने वैदिक कर्मयोग करता पण चढ़िया तो कहवा साक्षात भक्ति लक्षण तो साक्षात भक्ति जेमां समायेली छे ए होवाने कारणे तांत्रिक भगवान की पूजा जो कि गया वक्त वर्णन थी आपणे जरा गभराई गई है कारण के बधुं बहु बधुं न्यास वगैरह घणुं वर्णन करवामां आव्युं पण पछी तो वल्लभाचार्य महाराजे बधुं बहु सरल बनावी आप्युं पछी आचार्य आ बधी वस्तु सरल बनावी आपी
वल्लभाचार्य महाराज है तो भगवान की सेवा, हाँ अमुक मर्यादा में रही ने भगवान की सेवा करवी, एम मात्र भक्ति ने ज महात्म्य है। पुष्टि अर्थात भगवान अनुग्रह एज महत्व एट आ बधा प्रकार की जो फॉर्मालिटी आ बदा उपचारों से उपचारों लगभग दूर कर भक्त ने भावना है भावना ने प्राधान्य आप चैतन्य महाप्रभुजी एट ये पशीना आचार्य आ बदा जे तंत्रनी अंदर जो खूब बदा घना बदा गुचवाड़ा भरेली वस्तु बदा कर्म करवा हो बदा बाद बागी करी नाखी अने भावना ने महत्व आप भक्ति भाव ने महत्व आप ये बदा प्रकार न्यास वगैरह आप न कर सकता हो प्राणायाम तो चिंता करना एट जरूर नहीं कि आ कर्मयोग में भक्ति एज सौ महत्व है यज वास्तव में भगवान ने प्राप्त करना है। ये प्रकार कर्मयोग वर्णन कर चतुर्थे तुतारे हा प्रश्न से उत्तर मुक्तवान जयंती नंदनो नामना द्रुमिलो नव सप्तम सीधस्वामी क्या चतुर्थ अध्याय मारे चतुर्थ हेतु अवतार इहा प्रश्नस्य आ भगवान ना अवतारों ने लीला वैसे आ चतुर्थ अध्याय में प्रश्न करवामां आवे छे अने जयंती नंदन नामे द्रुमिल नामना जे योगीश्वर छे नव सप्तम नव योगीश्वरों में जे सातमा योगीश्वर छे एमणे आ भगवानी अवतारनी लीला विषेना प्रश्न उत्तर आप्यो। तो आगळना अध्याय में कहेवामां आव्युं मूर्त्यार्विमतया आत्मनः भगवान की आराधना पूजा करवी जोईए केवी रीते तो आत्मनः अभिमतया मूर्त्या पोताने प्रिय जे भगवान स्वरूप होय भगवान विग्रह होय भगवान मूर्ति होय ए द्वारा भगवान की पूजा करवी जोईए। इति अनेन आत्मनः प्रियम अवतारम पूजयेदुक्ते भगवान मूर्ति राम कृष्ण कि नृसिंह वामन वराह मत्स्य कूर्म जे अपनी इच्छा हो भगवान लीला माटे भक्तों पर कृपा करा अनेक बदा अवतारों धारण करेला है जे के अवतार अपन प्रिय हो द्वारा भगवान नारायण के परमात्मा की आराधना थाय प्रियम अवतारम पूजे पोता प्रिय अवतार हो स्वरूप में ए मूर्ति में विग्रह में भगवान की पूजा करवी जो है कहू तरह हमें पोता ने प्रिय मूर्ति तो क्या क्या अवतारों अवतार ज्ञानम अपेक्षितम तो भगवान ने क्या क्या अवतारों से जाए तरह पी क्यों अवतार अपना प्रिय है अपने खबर पड़े ये द्वारा भगवान ने आराधना कर सकी तथा स्तव ही स्तुत्वा नमेद हरिम छे कहू के पूजानंद बदा स्तवन थी भगवान स्तुति कर भगवान हरि ने नमस्कार करवा जो है पूजा अंत में इतुक्त तो भगवान स्तुति के करवी है गुण कर्म ज्ञानम च अपेक्षितम तो भगवान गुण भगवान सद्गुणों और भगवान कर्म अर्थात पराक्रम वगैरह है यू ज्ञान तो स्तुति थाय स्तुति क्या अर्थ है भगवान गुण जाता हो भगवान कर्म के पराक्रम जाता हो तरह भगवान स्तुति थाय अने भगवानी क्या विग्रह में पूजा करवी तो भगवान ना भिन्न भिन्न अवतार जानता हो तो पछी क्या विग्रह में पूजा करवी ये नक्की कर सकी आ रीते भगवान ना अवतार क्या है इमने गुण क्या है कर्म क्या है ये प्रश्न उपस्थित थाय वस्तु ये ने कि त्रीजा अध्याय में कर्म की बात कराया पछी अवतार विषय प्रश्न क्या उपस्थित है तो कर्मयोग संदर्भ में जो कहू आ बे वस्तु एने कारण आ अवतार विषय प्रश्न उपस्थित थो राजा मन में एना प्रेरण एट दरेक दरेक कथन में कोई प्रश्न बीज रहेलो हो तो नव प्रश्न उपस्थित थे कारण के आप जे कहता हो बधी वस्तु तो श्रोता ने खबर ना हो जे कहू हो के अंश एवं होनु श्रोता ने ज्ञान न हो तो ये प्रश्न उपस्थित करें अथवा आप कहता हो पालन करवा अपेक्षित हो प्रश्न उपस्थित करें आ रीते आ चौथो अध्याय
રાજાના પ્રશ્નથી ઉપસ્થિત પ્રારંભ થાય છે અને આખો અધ્યાય આ અવતારની ચર્ચા માટે અવતારના લીલાઓના વર્ણન માટે છે આખો અધ્યાય. તો ચાલો આપણે 35મા પાના પર પહેલો શ્લોક છે એ વાંચીએ. राजोवाच यानि यानि ह कर्माणि यैर्यै स्वच्छन्द जन्मभिः चक्रे करोति कर्ता वा हरिस्तानि ब्रुवन्तु मह यानि यानि है कर्माणि यही यही स्वच्छंद जन्म भी. तो स्वच्छंद जन्म भी स्वच्छंद शब्द भेद समझा स्वच्छंद जाए थे पोता इच्छा प्रमाण पस्व एटले स्वेशाम छंद है इच्छा छंद इच्छा स्वच्छंद एटले पोता इच्छा प्रमाण पस्व एटले पोता नु पण थाय પોતે પણ થાય હું પણ થાય ને મારું બંને સ્વનાર થાય. સ્વચ્છંદ એટલે પોતાની ઈચ્છા પ્રમાણે એટલે પોતાનાની ઈચ્છા પ્રમાણે સ્વેષામ ભક્તાનામ ઈચ્છા. તો ભગવાન સ્વચ્છંદ જન્મ લે છે, સ્વચ્છંદથી અવતાર લે છે. સ્વચ્છંદ પોતાની ઈચ્છાથી અવતાર લે છે અથવા તો પોતાના ભક્તોની ઈચ્છાથી અવતાર લે છે. તો સ્વચ્છંદ જન્મ વિહી આ પ્રકારે પોતાની ઈચ્છાથી કે ભક્તોની ઈચ્છાથી મુખ્યત્વે ભક્તોની ઈચ્છાથી પ્રેરાને જ અવતારો થયેલા છે. આમ લગભગ દરેક દરેક અવતારની કથા દ્વારા આપણે જોઈએ કે કેવું ભક્તો ભગવાનને પ્રાર્થના કરતા હોય એમની પ્રાર્થનાના ઉત્તર રૂપે ભગવાન અવતાર લેતા હોય. ક્યારેક પોતે પણ કારણ કે પોતે પ્રતિજ્ઞા તો કરી છે કે ભાઈ યદા યદા હે ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ અભ્યુત્થાનમ અધર્મસ્ય તદા આત્માનમ સજામ્યહમ. જયારે જયારે ધર્મની ગ્લાનિ થાય અને અધર્મનો અભ્યુદય થાય ત્યારે હું મારી માયાથી અવતાર ગ્રહણ કરું છું. પણ તોય મોટે ભાગે તો ભક્તોની પ્રાર્થનાની અપેક્ષા રાખતા એવું લાગે છે, બાકી સુઈ રહ્યા છે વૈકુંઠમાં કે એમ નક્ષીર સાગરની અંદર. અને પૃથ્વી પર કેટલો ઘણી વાર કાવ કેર વર્તાતો પણ કંઈ એમને એની પેટનું પાણી હાલતું નથી. પૃથ્વી દેવી ગાય બનીને બ્રહ્માજી પાસે જાય અને બ્રહ્માજી બીજા દેવતાઓને લઈને પછી ભગવાન પાસે જાય અને ભગવાન ઉઠાડવા પડે પાસે. એટલે ભગવાનની પ્રાર્થનાઓ કરે વૈદિક સ્તુતિથી ત્યારે પરિશુક્ત વગેરેથી ત્યારે ભગવાન પછી જાગે ત્યારે ખબર પડે કે ભાઈ એમને જરૂર છે, એમ ખબર નથી પડતી એવું લાગે છે. અથવા તો અવતાર માટે ભક્તોની પ્રાર્થનાની અત્યંત આવશ્યકતા હોય એવું જણાય છે. એટલે ભક્તો પર કૃપા કરવા માટે અવતાર ધારણ કરતા હોય છે. તો યાન યાની એહ કર્માણી યહી યહી સ્વચ્છંદ જન્મ વિહી યા ઇહ ઇહ એટલે લોકો આ જગતની અંદર યાન યાની કર્માણી અકરોત ચક્રે ચક્રે એટલે જીવી ટૂંકમાં પોતાની અને ભક્તોની ઈચ્છાને માન આપીને પોતાના ભક્તો પર કૃપા કરવા માટે ભગવાને જે જે અવતાર લીધા હોય યાન યાની આ જગતની અંદર એ એટલે આ જગતની અંદર યાની યાની જે જે અવતારો ભગવાન લીધા હોય અને યાની યાની કર્માણી યહી યહી જન્મભી ચક્રે જે જે જન્મ લીધા હોય એ દરેક જન્મમાં જે જે બધા કર્મ કર્યા હોય ચક્રે એટલે કર્યા હોય કરો તે કરી રહ્યા છે કરતા એટલે કરશે. રાજાનો પ્રશ્ન તો જુઓ જે જે અવતારો લીધા હોય જે જે કર્મ કર્યા હોય કરે છે અને કરશે તા હરિ ભગવાન કરે છે તાની બ્રુવંતુ નઃ તો અસ્મભ્ય ભવંત બ્રુવંતુ. હે યોગીશ્વરો એ વિષય અમને કહો. કાલત્રય અવતાર સંબંધીની ટૂંકમાં ભૂતકાળ વર્તમાન ભવિષ્ય આ ત્રણેય પ્રકાર ત્રણેય કાળની અંદર જે અવતાર ભગવાનના હોય એમાં જે જે કંઈ કર્મ કર્યા હોય એ બધા વિષય અમને કહો. બસ વિસ્તરે આત્મયોગ વિભૂતિમ છે નારદના ભૂય કથા છે અર્જુન કહે ને કે ભગવાન વિસ્તારથી આપના યોગ અને વિભૂતિનું કથન કરો. તેમ રાજા પણ અહીંયા કહે છે કે ભૂતકાળમાં વર્તમાનમાં ભવિષ્યમાં
जे जे अवतार थी गया अने अवतार में जे जे कर्म करवामां आव्या ई विषय आप अमने कहो। तो एनो उत्तर आपे छे द्रुमिल नामना योगीश्वर। द्रुमिल उवाच यो वा अनंतस्य गुणान अनंतान् अनुक्रमिष्यन् सतु बालबुद्धिः रजांसि भूमेर्गणयेत् कथञ्चित् कालेनैवाखिल शक्तिधाम्नः। द्रुमिलः उवाच। द्रुमिल शब्द बहु रीते समझावामां आव्यो छे। ध्रुव अने मिल एक तो निरुक्ति, निरुक्ति एटले शुं छे के जे अक्षर योजनाथी शब्द अर्थ एनो अर्थ करवामां आवे। ध्रुव अने मिल तो ध्रुव एटले द्रुतम झड़पथी अवतारे ही स्फूर्ति प्राप्त ही सह मिलते। ध्रुव न मिल एटले द्रुतम मिलते इति द्रुमिल आव अर्थ करे। जे एकदम झड़पथी मळे छे कोने मळे छे अवतार साथे। तो सर्व तो भगवान ना अवतार साथे मळे छे एटले भगवान नी भक्ति ने कारणे भगवान ना ध्यान ने कारणे ए भगवान ना अवतार साथे तादात में प्राप्त करे छे एवा जे ऋषि छे एने द्रुमिल कहेवामां आवे। तस्येव सर्व अवतार गुण कर्माद यथार्थ विज्ञानात। तो अत्यंत झड़पथी भगवान ना बद्दा अवतार साथे ध्यान कारणे जे तादात में प्राप्त करे छे एमने ज वास्तवमां भगवान ना बधा अवतार नुं ज्ञान होय। एना माटे आ अवतार विषय एक प्रश्न छे एनो उत्तर आपवा माटे आ द्रुमिल ऋषि छे ए सर्वथी योग्य छे। अथवा यद्वत् द्रावयन्ति सु आविर्भावेन अधर्मम्। तो अवतार पोताना ध्रुव एटले द्रावयन्ति पोताना आविर्भावथी जे दुष्टो के अधर्म दुष्ट दैत्य वगैरह होय के अधर्म वगैरह होय एने जे भगाड़े छे दूर करे छे ते द्रवय है तान मिलति। द्रव ध्रुव एटले भगवान ना अवतारो इन्हें ये मैश शास्त्र जो ध्यान है ना संयुनक्ति शास्त्र में कहेला ध्यान थी आ बधाय अवतारों ने साथे जो मयला छे तादात में प्राप्त करेलू छे एने द्रुमिल काम आवे छे। ए रीते टूंकमां द्रुमिल ऋषि जे छे एमने भगवान ना बधा अवतारों नुं ज्ञान होय माटे एज आ प्रश्न उत्तर आपवा माटेनी श्रेष्ठ योग्यता धरावे छे। परंतु ए द्रुमिल ऋषि पण कहे त्वया पृष्ठानि कालत्रय संबंधी सकल अवतार गुण कर्माणि कथयितुम् अशक्यानि। भाई तू तो राजा पूछे जे त्रणे काल नी अंदर अवतार थई गया ए बधामां जे कर्म कर्या ए तो कहेवू अशक्य छे। संक्षेपस्तस्तु कानिचित् कथयिष्यामि। संक्षेपथी एमना केटलाक विषय हूँ तने कहीश। ए रीते अहीं द्रुमिल ऋषिए उत्तर आपवानो प्रारंभ कर्यो। यो वा अनंतस्य गुणान अनंतान अनुक्रमिष्यन् अनुक्रमिष्यन् एटले गणयितुम् इच्छति। भगवान नाम पण अनंत छे एमना गुण पण अनंत छे। तो भगवान अनंतना जे अनंत गुण छे एने जे साकल्येन गणयितुम् इच्छति ए बधाय सकल त्रयकानी अंदर भगवान जे अवतार होय जे गुण होय कर्म होय ए बधाई गणना करवा जिष्टो होय सतु बाल बुद्धि ही ये तो बाक बुद्धि छे। ए बाक कोण कहेवाय पोते जे कही रह्यो छे नुं भान ना होय। बाक के ना मां हमणां हूँ उड़ीने जतो रहीश त्यां एम के बाक चौथा माँ ने बाक ने उभे ने हूँ बस सामने बिल्डिंग में उड़ीने जाइ एवं बाक माने जात जाती कल्पना करे। अपने नाना बाक क्यों जात जाती कल्पना करता था ने कि बस समुद्र ने पेली पार जतो रहीश ने नदी नाम वा करी नाखीश ने एवं जात जाती कल्पना करे। बाघ बुद्धि એટલે એને ખબર ના હોય કે ખરેખર પોતાની કેટલી શક્તિ છે અને તેથી પોતાની આવડત
कि पोतानी शक्ति नु मां अपना जाने मर्यादा न जानता होने कारण जो अनेक प्रकार की कल्पनाओं करने बालक बुद्धि काम आवे। तो बालानाम अज्ञान अज्ञानाम इव मंदा बुद्धि अविवेकी मनुष्य ने मंद बुद्धि हो मनुष्य मात्र भगवान ना बधा ज गुणों ने गणवानी चेष्टा में करे की इच्छा में करे भाई कह जे रजांश भूमेर गणयेद कथंचित कालेन। तो अहो मानस अहो बालक बुद्धि जो हो ये कदे आ वस्तु करी सके कथंचित योग आदि प्रयत्न वशे न कोई कर दे आओ बालक बुद्धि न मनुष्य पर योग वगैरह ना प्रयत्न से भूमे है रजांश गणयेद आ पृथ्वी में कितना रजकण से कदाच गणी आपे अशक्य छे जो के पर शक्य छे कि कोई मनुष्य योग शक्ति वगैरह धारण करने आ भूमि अंदर पृथ्वी में कितना रजकण एक कदाच गणी आपे परंतु એટલે સંભાવનાયામ લિંગ ગણયે એટલે કદાચ ગણાય અશક્ય છે કદાચ એવી શક્યતા છે શું ખબર કોઈ નીકળે આપણે શું ખબર પડે ભવિષ્યમાં શું થશે એટલે અશક્ય વસ્તુ આમ એક જણ કે ભગવાન છે કે નહીં એ માટે ઘણું કેમ માને છે કે ભગવાન છે કારણ કે આપણે જે આપણે કહી ના શકીએ ભગવાન કરતો હોય છે એટલે ભગવાન બુદ્ધને એક જણાએ કહ્યું કે ભગવાન છે તો કહે ભાઈ આ સામે વૃક્ષ છે ને કે છે કે ભગવાન નથી પેલો કે છે કારણ કે જે ભગવાન કરે બધું કરી આપો તો ભગવાન બુદ્ધ કહે કે એટલે સામાન વૃક્ષ એને ડાળી કાપી નાખી કાપી નાખી કાપી નાખી હવે જોડી આપ અંતે એવી આ રીતે ભગવાનની અસ્તિત્વ સિદ્ધ કર્યું કે જો તું ના કરી શકે મેં કહું ભવિષ્યમાં નીકળે ખરું કે દાળી જોડી આપ ધારો જોડી આપ તો શું કરશો તમે ભવિષ્યમાં ધારો કે વૈજ્ઞાનિક સિદ્ધિઓ પ્રાપ્ત થાય જેને કારણે તૂટેલી દાળી કાપેલી દાળી જોડી આપે તો શું કરશે ભગવાન નથી એવું સાબિત થાય એવું નથી પણ ચાલો એટલે શક્ય છે કે આ રીતિના બધાએ કારણ કોઈ ગણી આપે શક્ય છે શું ખબર પડે સંભાવના એમ નહીં એટલે કે આવું સંભવિત છે આમ તો અશક્ય લાગે છે આપણને કશું ખબર કઈ કઈ જાતની બધી નવી નવી બધી શોધખોળ થાય છે એની પૃથ્વીના પેટામાં શું શું છે એ બધું ત્યાં આકાશમાંથી ફોટા લઈ લઈને જોઈ લે છે લોકો હિન્દુસ્તાને અત્યારે ખબર નથી કે ભારતમાં કેટલું સુવર્ણ દુનિયાના લોકોને ખબર છે આ સેટેલાઇટ દ્વારા જે બધા ચિત્રો લીધેલા છે એ દ્વારા દુનિયાના ઘણા દેશોને ખબર છે કે ભારતમાં ગોલ્ડ એટલે કે સોનાના કેટલા બધા શક્યતાઓ પડેલી છે ભારતને ખબર નથી એટલે કેનેડા અને બીજા બધા દેશના જે બધા બધા એ લોકો હોય એમણે ભારત સરકારના જાત જાતની બધી પ્રપોઝલ મૂકી કે ચાલો અમે તમને વાવ કરી આપીએ અમે નવા અમે સોનું તો કાઢી આપીએ અંદરથી એટલે પહેલાં અમે જોઈએ અંદર ખોદીએ અને જોઈએ કે કેટલું સોનું છે શું છે એમને ખબર છે એટલે શું ખબર પડે દુનિયામાં કઈ કઈ જાતની શોધખોળ થાય ને તેથી માણસ શું બધા વાળ પણ ગણી આપે ને તારાઓ પણ ગણી આપે ને પૃથ્વીના રજકણો ગણી આપે કદાચ બને કાળે ને એટલે કે ટૂંકમાં મહતા કાળે ખૂબ લાંબો સમય સુધી અનંત કાળ સુધી કદાચ કોઈ ગણ્યા કરે તો પૃથ્વીના કેટલા રજકણ છે કદાચ ગણી શકે નહીં વા અખિલ શક્તિધામ ન પરંતુ અખિલ શક્તિધામ ન અચિંત્ય અનંત શક્તિ આશ્રય ભગવાન જેની અચિંત્ય શક્તિ છે અને અખે અચિંત્ય છે અનંત શક્તિ છે અચિંત્ય અનંત શક્તિના ધામ ભગવાન જે છે એમના ગુણ જે છે એ તો કોઈ ક્યારે પણ ગણી ના શકે એ તો અચિત છે કદાચ પૃથ્વીનો રચકણ કોઈ ગણી શકે પરંતુ ભગવાનના અચિંત્ય અને અનંત જે ગુણ છે એ કોઈ ના ગણી શકે તથા જ શ્રુતિ વિષ્ણુ દુકમ વીર્યાણ પ્રવોચય પાર્થિવાને વિમમે રજાગુંસ ઇત્યાદિ આવું કહ્યું છે તો યહ કવિ પાર્થિવાન રજાંશ વિમમે આમાં એવું જ કહ્યું આપણા પુરુષ સૂક્તમાં છેલ્લે બોલીએ છીએ ને વિષ્ણોર્નુકમ વીર્યાણી પ્રવોચમ યહ પાર્થિવાન વિમમે રજાંસી યહ પાર્થિવાન રજાંસી વિમમે જો કદાચ કોઈ કવિ હોય જે પૃથ્વી પર રહેલા રજકણો છે એને કદાચ કોઈ ગાણી શકે એવું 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 જ્ઞાની હોય તો વિષ્ણુ વીર્યાણી કમ કહ પ્રવોચન
પણ આ વિષ્ણુ ભગવાનના વીર્ય છે, એમના ગુણ છે, એને કોણ ગણી શકે? અર્થાત કોઈ પણ ના ગણી શકે. એટલે આ પ્રકારે ભૂમિકા રહેશે કે તું જે પૂછે છે એનો ઉત્તર જ અશક્ય છે. જેમ અર્જુનના ઉત્તરમાં ભગવાને કહ્યું કે ભાઈ આ બધા મારા તો જે ગુણો છે તો અનંત હોવાના કારણે કેટલાક મુખ્ય મુખ્ય મારી વિભૂતિ કહીશ, બાકી નાસ્તંત્ર વિભૂત રહ્યા, મારી વિભૂતિનો અંત જ કોઈ નથી. એટલે રાજા પણ સાવધ થઈ જાય ને, નહીતર તો એવી અપેક્ષા રાખે કે મેં પૂછ્યું એનો ઉત્તર આપશે. ત્રણેય કાળમાં જેટલા અવતારો છે બધાના બધા ગુણ મને કહેશે, કહી શકાય એવી અપેક્ષા રાખે છે. એટલે પહેલી કહી દેવામાં કે એ વસ્તુ શક્યતા નથી, કેટલાક માત્ર કેટલાક ગુણો તમને કહીશું જે તમારા માટે ઉપયોગી હોય. તો તમારે જે હેતુથી આ પૂછ્યો એ પ્રશ્ન કે ભગવાનની સ્તુતિ કરવી હોય તો કયા ગુણોથી કયા કર્મથી સ્તુતિ કરવી, એ બધા ઉપયોગી છે એવા ગુણ અને કર્મ અમે તમને કહીશું. તો હવે આગળ કહે છે અશ્ય ગુણ કર્માણી આહ, હા પછી દ્વયન. તો હવે તત્ર આદુ પુરુષ અવતારમાં, તો ભગવાન અવતારની વાત છે ને, તો પહેલા ભગવાને પુરુષ તરીકે જે અવતાર લીધો એની વાત ત્રીજા શ્લોકમાં કરે છે. આ શ્રીમદ ભાગવતની બધી વસ્તુ વિલક્ષણ જ છે, તેથી બધી વસ્તુ વિલક્ષણ છે અને તો બધા વર્ણનો બહુ વિલક્ષણ જ છે. એટલે અવતાર તો ભગવાન કેવી જાત કેવા કે અવતાર લે છે, માત્ર મત્સ્ય કુર્મ વરાહ અવતાર લેવું નથી, ભલે અવતાર લે. મહાત્માઓ કહે કે ભગવાન તો ભક્તની ઈચ્છાને માન આપીને અવતાર લે, ભક્ત નક્કી કરે ભગવાને કેવો અવતાર લેવો જોઈએ. એટલે ભક્ત કે મહારાજ આપ જરા હવે માછલો વેશ ધારણ કરો, હતો કે લે હવે કાશવો બની જાવ તો કાશવો, ડુક્કર બની જાવ તો એ બની, જે કહે બની જાય. આવું ક્યારે બની શકે? જ્યારે પોતાના વેશ માટે કોઈ પ્રકારનો અભિમાન હોય જ નહીં. જ્યારે માણસ જ્યારે પોતાને પોતાના વેશથી અર્થાત આ ઉપાધિ જ્યારે પોતાની જાતે માપતો હોય ત્યારે ગમે તે ઉપાધિ ના લઈએ, ગમે તે વેશ આપણે ના પહેરી શકીએ. આપણે કહે કે જયારે વાંદરનો વેશ પહેલો નથી પહેરવાના, કેમ? કારણ કે વેશમાં જ્યારે કોઈ પ્રકારનો અભિમાન હોય ત્યારે આપણે અમુક જ વેશ પહેરીએ છીએ, દરેક અમુક જ કપડાં પહેરે, દરેક જો ને ત્યાં સ્ટોરમાં જાય કપડાં ખરીદે તો અમુક જ વસ્તુ ખરીદે, અમુક જ પ્રકારનો ડ્રેસ, અમુક પ્રકારનો સૂટ, અમુક પ્રકારના બૂટ, અમુક પ્રકારની ટાઈ, અમુક જ પ્રકારનો મને શોભે એ પ્રકારનું છે. કારણ કે હું મારી જાતને પોશાકથી માપું છું, ભગવાનને આવી જાતનો કોઈ અભિમાન જ નથી. જે કહીશ તે ધારણ કરીશ. પેલો અભિનેતા જે કહો તે, જ્યાં સુધી એને કરોડ રૂપિયા મળે ત્યાં ગમે તેટલે વેશ ધારણ કરે, ભિખારેકો તો ભિખારી, ખલનાયકો તો ખલનાયક, નાયકો તો જે કહીશ બનીશ. ભગવાન તો એવું પણ મેળવવાનું કંઈ નથી, પરંતુ જે ભક્તો જે વસ્તુ કે એ પ્રકારનો પોશાક ધારણ કરે, અનેક બધા એમણે વેશ ધારણ કરેલા છે ને કરશે. એમાં પહેલો વેશ કયો છે? આ જગતનો વેશ છે. પહેલું તો આ જગતરૂપી એમનું શરીર છે એ મોટો પોશાક છે. આ જગતરૂપી કે બ્રહ્માંડરૂપી શરીર જે છે એ પોશાક ધારણ કરીને એમનો પહેલો અવતાર થયો, જેને પુરુષ કહેવામાં આવે છે, એની વાત આ ત્રીજા શ્લોકમાં કહે છે. ભૂતૈર્યદા પંચભિરાત્મ સૃષ્ટૈ, પુરં વિરાજં વિરચય્ય તસ્મિન્, સ્વાંશેન વિષ્ટઃ પુરુષાભિધાનમ્, અવાપ નારાયણ આદિદેવઃ. ભૂતૈઃ યદા પંચભી આત્મસૃષ્ટૈ, યદા આત્મસૃષ્ટૈ પંચભી ભૂતૈ પુરમ વિરાજમ વિરચય્ય. તો પહેલા તો ભગવાને પોતે જ રચેલા પંચમા ભૂત, તસ્માદ વા એતસ્માદ આત્મન આકાશ સંભૂત, એ પરમાત્મામાંથી આકાશ ઉત્પત્તિ થઈ, વાયુ અગ્નિ જળ પૃથ્વી પોતો આત્મસૃષ્ટૈ પંચભી સ્વયમેવ અકુરત,
भगवान पोतानाथी पोतानी जात ने बनावे एटले टूंकमां भगवान पासे आ पंच महाभूत वगैरह जगत बनावा माटे कशु साधन तो छे ने એટલે કહ્યું આત્મસૃષ્ટ એટલે પોતાનામાંથી જ બનાવ્યું પોતે જ બની આત્મના સૃષ્ટિ નહીં સૃષ્ટિ પોતાના વડે જ બનાવ્યું અથવા તો પોતે જ બને એમ પણ કહેવાય કારણ કે ભગવાન નિમિત્ત કારણ પણ છે અને ઉપાદાન કારણ પણ છે બનાવનાર પણ એ જ છે અને બનનાર પણ એ છે એટલે સ્વામી કહે તે પ્રમાણે હી ઇઝ અ મટીરિયલ ઇઝ અ મેકર એઝ વેલ એઝ અ મટીરિયલ કરનાર પણ એ છે અને ઉપાદાન પણ એ છે એને તેથી આત્મસૃષ્ટિ પંચમી પોતાનામાંથી જ પોતાના વડે જ સર્જન કરેલા જે પંચમહાભૂત છે પુરમ વિરાજમ વિરચય તો પુરમ સ્વશરીરમ બ્રહ્માંડાખ્યમ ત્યારે અથવા તો અહીંયા ટીકા કરે કે પંચમહાભૂત કહો કે 24 તત્વ કહો 5 જ્ઞાનેન્દ્રિયો 5 કર્મેન્દ્રિયો 5 પ્રાણ અને પછી પંચ વિષયો અને પછી 4 અંતઃ ચતુર્વિધ અંતઃકરણ કરીને આવી રીતે બધા 24 તત્વો ગણો તો 24 તત્વો ગણો કે જેટલા ગણવા એટલા ગણો પણ ભગવાને ટૂંકમાં એટલે આ જગતને સમજવા માટે મહાપુરુષે આપણને ભિન્ન ભિન્ન પ્રકારના દ્રષ્ટાંતો આપ્યા છે ભિન્ન ભિન્ન પ્રકારના મોડલ્સ આપેલા છે એમ કહો ને તેથી કોઈ 24 તત્વો કહે પેલા કોઈ 36 તત્વો પણ કહે એ બધું ભગવાને પોતાનામાંથી સર્જેલું છે આવી રીતે વિરાજમ પુરમ વિરચય આજે વિરાટ કહો કે બ્રહ્માંડ કહો એવું આ નગર જે છે એ ભગવાને પોતાના માટે રચ્યું પછી આદિદેવ ભગવાન આદિદેવ આદિ પણ છે અને દેવ પણ છે આદિ એટલે સર્વ કારણભૂત સર્વના કારણભૂત એટલે આદિ કહેવાય દેવ ક્રીડા પર આ દેવ શબ્દ છે દેવ ધાતુમાંથી બનેલો છે અને અનેક પદાર્થ છે એમાં ક્રીડા પણ એક અર્થ છે તો સમગ્ર જગતના કારણભૂત જે પરમાત્મા છે નારાયણ છે જે અનેક પ્રકારની ક્રીડા કરવી એ જેનો સ્વભાવ છે એવો આદિદેવ એ ભગવાન નારાયણ છે ત્યારે બ્રહ્માંડે તો તસ્મિન તો પહેલા પંચમહાભૂતથી એમણે આ બ્રહ્માંડ નામનું કે વિરાટ નામનું પોતાનું શરીર રચ્યું આ પૂરી રચી તસ્મિન પછી બ્રહ્માંડમાં સ્વ અંશેન વિષ્ટ સ્વ અંશેન અંતર્યામ રૂપેણ પ્રવિષ્ટ ભગવાન પછી પોતે જ અંતર્યામ રૂપે પ્રવિષ્ટ થયા તત્ સૃષ્ટવા તદેવાનું પ્રાવિશત આ નામ રૂપાત્મા જગતનું સર્જન કરીને સ્વયં ભગવાન એમાં પ્રવેશ કર્યો નહીં તો પછી આ બધી રચનાનો અર્થ શું હવે રચના ઇતરે ઉપનિષદ કહ્યું ને કે રચના કર્યા પછી ભગવાને વિચાર્યું કે ભાઈ અમારા વગરનું થશે શું બધી સરસ રચના થઈ ગઈ પણ હું તો નહીં હોઉં આ બધાનો આ બધાને ભોગવનારું નહીં હોઉં તો પછી એનો અર્થ શું રહેશે એટલે ભગવાન પોતે આ નગરમાં પ્રવિષ્ટ થયા એટલે ટૂંકમાં બ્રહ્માંડ રૂપે દેહમાં સ્વયં ભગવાન પ્રવિષ્ટ થયા અંતર્યામી રૂપે અંદર રહીને સૌનું નિયમન કરનારા ભગવાન છે અંતર્યામી છે આમ એવું છે ને કે વિરાટ દેહ છે ને તો ભગવાન આ વિરાટ દેહમાં પ્રવિષ્ટ થયા વિરાટ એના બે રીતે વિરાટ કહી શકાય આપણા શાસ્ત્રોમાં આવે છે કે પૂર્વ જન્મમાં જેમણે સ્વધર્મનિષ્ઠ શતજન્મ બી પુમાન વિરંચિતામ એટી તો 100 જન્મ સુધી જે પોતાના ધર્મનું પાલન કરે એ પણ બ્રહ્મા બનવાની યોગ્યતા પ્રાપ્ત કરે છે એવા બ્રહ્મા નથી પોતાના કર્મને કારણે બનેલા બ્રહ્મા છે ને માટે બ્રહ્મા બને તો ખરેખર તો પોતાના કર્મના પરિણામે સુખ ભોગવવા માટે બ્રહ્મા બન્યા હોય ભોગતા એટલે અહીં કહે છે કે આ ભગવાન જે બની ગયા બ્રહ્મા બની ગયા કે વિરાટ પુરુષ બની ગયા એ શું જગતને ભોગવવા માટે નહીં એટલે પૂર્વના કર્મથી બનેલા કોઈ જીવાત્મા નથી એ તો શું થાય છે કે ખરેખર તો એ બ્રહ્માજી પણ જો પોતાની ઉપાસનાને પરિણામે પૂર્વના કર્મ ઉપાસનાને એટલે આ બધી આ બધા અધિકારો છે ઇન્દ્ર જે છે ને એ પણ કોઈક સાધકે અનેક જન્મની અંદર અનેક સત્કર્મ કર્યા હોય અને અનેક ઉપાસનાઓ કરી હોય ઇન્દ્ર બનો પ્રજાપતિ બનો અને બ્રહ્મા પણ બનો તો એ પ્રકારના બ્રહ્મા નથી એ પ્રકારના વિરાટ પુરુષા નથી
आकाया छे अंतर्यामी रो श्लोक मां समग्र जगत नो नियमन करनारा विराट रूपे भगवान आ ब्रह्मांड रूपी पुरी मां प्रवेश करे हो अवाप नारायण आदि देव पुरुष अभिधानम अवाप अने ए रीते मने पुरुष ए प्रकारनी संज्ञा प्राप्त करी आ भगवान पहला अवतार था भगवान पहला पुरुष रूपे अवतरया पुरी शेदे पुरुष एनाथ आ ब्रह्मांड रूपी पुरी मां निवास करता होने कारण भगवान ने पुरुष कहवामां आव्या पुरुष एटले पुरी मां शयन करनार के पुरी मां निवास करनार तो कई पुरी ब्रह्मांड रूपी पुरी मां तो यहाँ आ व्यक्तिगत पुरी मां निवास करनार भगवान वो पुरुष कहवाय ये भगवान जैसे वासुदेव है ये वासुदेव छे ये बधा मां निवास करनार छे जे स्वयं प्रकाश देव समग्र जगत में निवास करना छे जगत जे में निवास करे भगवान वासुदेव कहा तो भगवान ना पहला अवतार थयो कि हमने आ जगत रूपी पूरी मां पुरुष रूपे प्रवेश कर्यो अने पुरुष अवतार थयो हवे ए परमात्मा जे पुरुष छे एना हवे एने गुण ने कर्म पूछ्यु छे ने आ अवतार पहलो थयो वे अवतार ना क्या गुण छे ने क्या कर्म छे तो पछीना बे श्लोक में आ पुरुष रूपे अवतरेला भगवान आदिदेव नारायण से एमना गुण अने कर्म नु वर्णन करे छे चौथा श्लोक में कहे छे यत काय एष भुवनत्रय सन्निवेशः यस्येन्द्रियैस्तनुभृताम् उभयेन्द्रियाणि ज्ञानं स्वतःश्वसनतो बलमोज इहा सत्वादि विस्थितलयोद्भव आदिकर्ता यत काय अमा यत काय है एष है अथवा यत काय एष है अब निर्देश है तो यत काय अर्थ करिए तो यस्य वैराज पुरुषस्य काय शरीरे जो विराट पुरुष से एमनी काया के शरीर टूकमा आ ब्रह्मांड ए भक्षु छे आ विराट पुरुष नु काया छे शरीर छे एष है भुवनत्र सन्निवेश आ त्रणे भुवन जैसे भूहु भुव स्व जिमनी काया मा आ त्रणे भुवन रचना विशेष छे तो यत काय एष भुवनत्र सन्निवेश है जमनी काया तो शरीर यत काय है क्योंकि जेना अवड़े अधिष्ठित आ काया के जगत छे जेनी अंदर ब्रह्मांड छे मां आ त्रण भुवन रहेला छे यस्य इंद्रिय ही तनुभूत भृता उभय इंद्रियाणी यस्य इंद्रिय ही जमनी इंद्रियों ने कारण तनुभृताम व्यष्टि समष्टि जीवानाम उभय विधानी ज्ञान कर्म साधनान इंद्रियाणि बहुः तो पहला आ भगवान नी काया छे एमां आ त्रण भुवन रहेला छे पछी भगवान इंद्रियो जैसे ए भगवान इंद्रियो ने कारणे आ जे प्राणियों छे बधा तो व्यष्टि कहो के समष्टि कहो आ जे बधा जीवो छे के प्राणियों छे ए बधानी ज्ञानेन्द्रियो अने कर्मेन्द्रियो बंने जे छे ए भगवाननी इंद्रियोने कारणे छे सहस्र शीर्षा पुरुष है सहस्राक्ष सहस्रपाद आ पुरुष एटले परमात्मा जे छे ए सहस्र एटले के सैकड़ो के असंख्य मस्तक धरावनारो छे सहस्राक्ष सहस्रपाद सैकड़ो के असंख्य चक्षु धरावनारो छे असंख्य चरण धरावनारो छे एम कही सकाय के बधाई इंद्रियो बधाई कर्मेन्द्रियो द्वारा शु तकलीफ छे हाँ तो बधाई इंद्रियो द्वारा वास्तवमां भगवान ज बधाई ज्ञान इंद्रियो द्वारा भगवान ज्ञान प्राप्त करेलो छे अर्थात बधा चक्षु द्वारा भगवान जोए एम कहेवाय के बधी कर्मेन्द्रियो भगवान ज कर्म करी रह्यो छे एज कहम आयु के जैन इंद्रियो ने कारण बधा प्राणियों ज्ञानेन्द्रियो अने कर्मेन्द्रियो अथवा ज्ञानेन्द्रियो कर्मेन्द्रियो जैन इंद्रियो
भगवान स्वयं तो इंद्रिय वालों नहीं छता पर आ बधी ज्ञान इंद्रियो कर्म इंद्रियो बधा प्राणियों ने छे ए जन इंद्रियो छे अथवा तो जन इंद्रियों ने कारण बधा प्राणियों ने ज्ञान इंद्रियो ने कर्म इंद्रियो छे यस्येन्द्रिये ही तनुभृताम उभय इंद्रियाणी ज्ञानम स्वतः। तो दरेक जगह ज्ञान है पर भगवान स्वतः स्वरूपभूत भगवान ज्ञान स्वरूप है स्वरूपभूत ज्ञान है सर्वत्र प्रवर्तमान है एट प्राणियों में ज्ञान है भगवान स्वरूपभूत ज्ञान है दरेक दरेक जीवनी अंदर दरेक जड़ चेतन में सर्वत्र वास्तव में भगवान ज्ञान अत्यंत स्पष्ट है प्रत्यक्ष है। तो ये भगवान स्वरूपभूत ज्ञान है ये प्राणियों जीवन ज्ञान है ज्ञान स्वतः श्वसनतः बल मोज इहा। तो भगवान श्वास ने कारण तो भगवान श्वास ने कारण प्राण तनुभृताम बलम देह शक्ति ही आ भगवान श्वास ने कारण अर्थात आ भगवान नहीं प्राण शक्ति ने कारण बधा प्राणियों में बल छे अर्थात देह में शक्ति छे यह चेष्टा भवती बधा प्राण चेष्टा पर भगवान ने प्राण शक्ति ने कारण छे वो जो है तेज से इंद्रियों में ज्ञान इंद्रियों में तेज है ये भगवान ना तेज ने कारण है कर्मेंद्रियों में चेष्टा है ये भगवान की चेष्टा ने कारण है शरीर में बल है ये भगवान ना बल ने कारण है। तो जिन कारण है प्राणियों में बल है जिमने कारण है ज्ञान इंद्रियों में तेज है जिमने कारण है कर्मेंद्रियों में चेष्टा है तो आ भगवान ना बदा गुण ने कर्म थे आ भगवान ना कर्म थे तो भगवान ने पुरुष तरीके अवतार लो यहाँ कर्म कर विराट देह त्रय लोक समायला है एमनी इंद्रियों ने कारण आ प्राणी इंद्रिओ है प्राण प्राणशक्ति ने कारण शरीर में बल है ज्ञान इंद्रियों में तेज है कर्मेन्द्रियों में चेष्टा है एट भगवान कर्म न वर्णन करव हो तो आप समक्ष है आप भगवान को समक्ष क्या अन्यत्र त्याय से अन्य त्या एटले बधा अतीत पण छे पर सर्वत्र व्याप्त छे एटले ज केवा भगवान ना गुण कोण भगवान ना बधा गुण नु वर्णन करवू होय तो दरेक दरेक प्राणी ना बधा गुण नु वर्णन करवू पड़े विचार करो हवे एक प्राणी ना गुण नु वर्णन ना थाय आपणाथी कहेशे के आपणा शरीर नी अंदर आपणा आपणी होजरी में अमुक एक प्रकार नी माते कोष छे कोष माटे जो संशोधन करवू होय तो दुनिया ना बधा वैज्ञानिको हमेशा संशोधन करे तो ये कोष पण पूरो ना थाय एटले संशोधन ना थाय तो विचार करो भगवान नु ज्ञान जाणवू होय तो माखी ने केवू ज्ञान हशे कूतरा ने केवू ज्ञान हशे वृक्ष ने केवू ज्ञान हशे आ दरेक मनुष्य ने केवू ज्ञान हशे ए चेष्टाओ जाणवी होय तो वांदो केवी रीते चलतो हशे ना गरोळी केम करते आ बधी चेष्टाओ छे बधानी अंदर ई शक्ति छे चेष्टा आ बधुं छे असंख्य प्राणीओ असंख्य प्रकारनुं ज्ञान असंख्य प्रकारनुं तेज असंख्य प्रकारनी शक्ति असंख्य प्रकारनी चेष्टाओ आ वास्तवमां बधुं भगवानुं ज्ञान छे शक्ति छे चेष्टाओ छे तेज छे बल मोज इहा सत्वादिभिः स्थितलयोद्भव आदिकर्ता पी यश सत्वादि गुण ही भगवान त्रण गुणों से माया में सत्व तपस आ त्रण गुणों वे स्थित लयोद्भव आदि करता जगत स्थिति जगत न लय जगत न उद्भव उत्पत्ति स्थिति लय में आ भगवान आदि करता सह आद्य पुरुष है टूक में पोता गुण ने कारण जगत की उत्पत्ति स्थिति लय थी रहा है जब स्वामी के प्रमाण एवं नहीं कि एक बार उत्पत्ति थी कि एक बार स्थिति थी एक बार लय थे नहीं उत्पत्ति स्थिति लय थे करे प्रत्येक क्षण नवीन वस्तु उत्पन्न करे न कई वस्तुओ से संहार करे ना प्रक्रिया जो है ये हमेशा स्थिति एनी बहुत सारी रीते चाली रही है ये वस्तु पछीना श्लोक में कहे आदि करता है थे तत्पूर्वकम कर्तंत्र अभी सूचितुम तत्दर्शयितुम भगवान आदि करता है आदि करता है सर्वप्रथम करना तो आदि नो अर्थ है कि पछी होवा जो है ना
आदि करता है એટલે શું સૌથી પહેલો કરનાર છે એનો તો પછીના કરનાર હોવા જોઈએ પહેલું ક્યારે કહેવાય પછી હોય ત્યારે સૌથી પહેલેલું કરનાર આ વ્યક્તિ એનો કે પછી કરનાર પણ નીકળ્યા કરે તો આદિ કરતા હોય તેને તત્પૂર્વકમ કર્તૃંતર કર્તૃંતર અપી સૂચિતમ આ ભગવાન આદિ કરતા તો ખરા પણ એને કારણે એ જ પછી અનેક બીજા જે કર્મ કરે છે એ પણ આદિ કર્મ આદિ કરતા દ્વારા એ બીજું બધું પણ કરે જેવું સૂચન થયું તેથી હવે ગુણાવતારની વાત કરે છે ભગવાન આગળ સત્વાદિ સ્થિત લયો આદિ કરતા તો બધા ભગવાન જે ગુણાવતાર લે છે પોતાના ગુણને કારણે અવતાર લે છે પેલો અવતાર કયો લીધો આ બ્રહ્માંડમાં પ્રવેશ કરવા રૂપે પુરુષ નામનો અવતાર લીધો હવે પછી પોતાના ગુણો વડે અવતાર લે છે અને એ પ્રકારે ચરાચર સૃષ્ટિના સર્જક પાલકનો સંહારક છે એ વાત આ પાંચમા શ્લોકમાં આપણને કહે છે आदावभुच्छत धृतिरजसास्य सर्गे विष्णुस्थितौ क्रतुपतिर्द्विजधर्मसेतुः रुद्रोऽप्ययाय तमसा पुरुषस्य आद्यः इत्युद्भवस्थितिलयास्ततम् प्रजासु आदौ अभूत शतधृति रजसा अस्य सर्गे हवे आमां अभिप्राय छे रजसा आदौ शतधृति अभूत તો ક્યારે એમ કહી શકાય એક વસ્તુ એવી છે કે આદવ વ્યસ્ત સૃષ્ટિ આદવને પહેલા પહેલા એટલે શું કે વ્યસ્તિ જે સૃષ્ટિ કરી એને પહેલા રજસા ગુણેન શતધૃતિ અભૂત સ એવાદ્ય પુરુષ સ આદ્ય એ જ આદિ પુરુષ ભગવાન નારાયણ જે છે જેમણે આ જગતના જગતરૂપી બ્રહ્માંડરૂપી દેહમાં પુરુષ અવતાર લીધેલો એ જ આદિ પુરુષ સર્ગે જગત સર્ગે એટલે નિમિત્ત સપ્તમી છે ટૂંકમાં જગતનું સર્જન કરવા માટે આદુ એટલે વ્યષ્ટિ સૃષ્ટિ વ્યક્તિગત સૃષ્ટિ થઈની પહેલા રજસા ગુણેને શતધૃતિ અભૂત એ પહેલા બ્રહ્મા બન્યા તો રજોગુણથી જ ભગવાન આદિપુરુષ નારાયણ બ્રહ્મા બન્યા અથવા તો શ્રીધર સ્વામીજીને જુદી સમજાવે છે એમણે યસ્ય એવું કે મેરું સર્વનામ યસ્ય રજસા અસ્ય જગત સર્ગે શતધૃતિ બ્રહ્મા અભૂત જેમના રજોગુણથી આ જગતનું સર્જન કરવા માટે બ્રહ્માજી ઉત્પન્ન થયા જો બે રીત છે જે પોતે રજોગુણથી બ્રહ્મા બન્યા અથવા જેમના રજોગુણથી જગતનું સર્જન કરવા માટે બ્રહ્માજી બન્યા એટલે પોતે બ્રહ્મા બને એક અથવા તો જેમના રજોગુણને રજોગુણથી બ્રહ્માજી બને આમનું ગુણકર્મ છે પોતાના ગુણથી જે કર્મ કરવામાં આવે છે એ ગુણકર્મ બતાવે છે વિષ્ણુ સ્થિતો ક્રતુપતિ દ્વિજ ધર્મ સેતુ સ્થિતો આ જગતની સ્થિતિ માટે સત્વેન જેમના સત્વથી વિષ્ણુ થયા અથવા જે સત્વના આશ્રય વિષ્ણુ બન્યા અથવા જેના સત્વથી વિષ્ણુ થયા સેમ આ કોણ વિષ્ણુ ક્રતુપતિ દ્વિજ ધર્મ સેતુ આ શતધૃતિ કારણ કે ઘણા બધા 100 અશ્વમેધ યજ્ઞ કરો ત્યારે તમે બ્રહ્માજી બનો એટલા માટે પણ શતધૃતિ કહેવાય છે કે શતક્રતુ પણ કહેવાય છે અહીંયા આગળ વિષ્ણુ ભગવાનના ક્રતુપતિ દ્વિજ ધર્મ સેતુ વિષ્ણુ નામ આવ્યું ને એટલે એમને બે વિશેષણ કહેવામાં આવે છે કે કઈ જગતનું પાલન ક્યારે થઈ શકે જગતના પાલક છે ને ભગવાન નારાયણ એટલા માટે એમને બે વિશેષણ કહ્યા ક્રતુપતિ દ્વિજ ધર્મ સેતુ ક્રતુપતિ તત્તત ફળદાતા ક્રતુ યજ્ઞ યજ્ઞના ભગવાન કોણ છે તો કર્માધ્યક્ષ છે બધા કર્મના અધ્યક્ષ છે જો જોડે કર્મ ફળદાતા છે
तो कर्माध्यक्ष कर्म फलदाता जो भगवान नारायण से कृतुपति ही इतना माटे हमने खबर पड़े कि शू शू थी रू ब्रह्मा जी सर्जन तो करू रुद्र तो लय संहार कर से पर भगवान ने पालन करो ने बधी खबर हो सत्व गुण से हमने जगत में शू शू थी रू बद खबर हो द्विधर्म सेतु हो द्विजात्याम तद धर्माणाम सेतु पालक है। तो आ रीते भगवान ना बे विशेषण क्या एक तो भगवान कर्माध्यक्ष से कर्म फल दाता से वही द्विजाति नाम ब्राह्मण कहो क्षत्रिय कहो वैश्य कहो ये ब्राह्मणों जोड़े जोड़े एमने धर्म नु पालन करू ये ब्राह्मण कर्तव्य है। એટલે શંકરાચાર્ય મહારાજ કહે કે બ્રાહ્મણ નું પાલન કરવાથી આપોઆપ સમગ્ર જગત નું પાલન થાય બ્રાહ્મણ ક્ષત્રિય નું પાલન કરવાથી સમગ્ર જગત નું પાલન થાય બ્રાહ્મણ નું પાલન કરવાથી ધર્મ અને ધર્મ જે છે એનો ઉપદેશ થાય ક્ષત્રિય નું પાલન ધર્મનું રક્ષણ થાય આચરણ થાય અને રક્ષણ થાય અને એ રીતે ધર્મનો ઉપદેશથી ધર્મના આચરણથી ધર્મના રક્ષણથી બાકીના બધા સમગ્ર પ્રજાનું કલ્યાણ થાય તેથી આવા ભગવાન આ સત્વગુણથી ભગવાન વિષ્ણુ બન્યા કે એમના સત્વગુણથી વિષ્ણુ બન્યા કે પોતે સત્વગુણથી વિષ્ણુ બન્યા રુદ્ર અપ્યાય કારણ કે પછી તો સ્થિતવ ને સર્ગે છે સપ્તમી અપ્યાય તો અપ્ય અર્થાત સંહાર કરવા માટે તમસા રુદ્ર એ તમોગુણથી ભગવાનના તમોગુણમાંથી રુદ્ર થયા તો ભગવાન પોતાના તમોગુણના આશ્રયને રુદ્ર થયા આ જગતનો સંહાર કરવા માટે ઇતિ ઉદ્ભવસ્થિતલયાઃ સતતમ પ્રજાસુ ઇતિ આ પ્રકારે એટલે આવી રીતે બ્રહ્મા વિષ્ણુ અને મહેશ આ જગતની સ્થિતિ લયનો ઉદ્ભવ તો જગતનું સર્જન જગતનું પાલન અને જગતનો ઉદ્ભવ સતતમ પ્રજાસુ સતત થયા કરે છે દરેક દરેક પ્રતિકલ્પમ દરેક દરેક કલ્પમાં આ પ્રકારે ઉદ્ભવ સ્થિતિ અને લય થયા જ કરે છે તો આ બે શ્લોકોમાં ભગવાનના જે ગુણકર્મ છે કયા અવતારના પુરુષ રૂપી અવતારના જે ગુણ ને કર્મ છે કયા કે કેવી રીતે આ સમગ્ર બ્રહ્માંડનો દેહ છે જેમાં આ ત્રણ લોકની રચના થયેલી છે જેમની ઇન્દ્રિયોને કારણે પ્રાણીઓની કર્મેન્દ્રિય જ્ઞાનેન્દ્રિયો છે અર્થાત જે બધી ઇન્દ્રિયો દ્વારા ચેષ્ટાઓ કરી રહ્યા છે સર્વેન્દ્રિય ગુણાભાસમ સર્વેન્દ્રિય વિવર્જિતમ તો બધી ઇન્દ્રિયો દ્વારા જે વાસ્તવમાં ભાસી રહ્યા છે સ્વયં ઇન્દ્રિય વર્જિત હોવા છતાં પણ બધી ઇન્દ્રિયો દ્વારા ભાસી રહ્યા છે તો એ પ્રકારે અને જેને કારણે શરીરમાં શક્તિ છે જેમને કારણે અહીં જ્ઞાનેન્દ્રિયમાં તેજ છે જેને કારણે કર્મેન્દ્રિયોમાં ચેષ્ટા છે આ ભગવાનના કર્મ વળી સત્વ રજસ તમસ આ ત્રણ ગુણથી બ્રહ્મા વિષ્ણુ અને મહે અને રુદ્રનું સર્જન કરીને જે સતત જગતની ઉદ્ભવ સ્થિતિ અને સંહાર કરી રહ્યા છે આ ભગવાનના ગુણકર્મ કહેવાય હવે એક વિશેષ અવતારની વાત કરશે વિસ્તારથી નરનારાયણ અવતારમાં તો હવે પછીના કેટલાક શ્લોકોની અંદર નર અને નારાયણ આ બંને જે અવતાર છે ભગવાનના એની વાત કરે છે પછીના શ્લોકમાં કહે છે ધર્મસ્ય દક્ષ દુહિતર્યજનિષ્ઠ મૂર્ત્યાં નારાયણો નર ઋષિ પ્રવર પ્રશાંતઃ नैष्कर्म्य लक्षण मुवाच चचार कर्म योद्या विचास्तु ऋषिवर्य निवेशितां गृहे कथा कैसे है दक्षस्य दुहितरे अजनिष्ठ मूर्त्याम આ દક્ષ પ્રજાપતિ છે એની દુહિતુ એટલે કે એની પુત્રી એનું નામ છે તો એનું નામ છે કન્યાનું મૂર્તિ તો ધર્મસ્ય તો દક્ષ પ્રજાપતિની આ પુત્રી છે એનું નામ છે મૂર્તિ એના ધર્મ સાથે લગ્ન થયા દક્ષ પ્રજાપતિની બધી ઘણી 27 કે કન્યાઓ હતી એના ભિન્ન ભિન્ન ઘણા બધી કન્યાઓના ભિન્ન ભિન્ન બધા લોકો સાથે તો ધર્મ
આ મૂર્તિ નામની જે કન્યા છે એનો ધર્મ સાથે વિવાહ થયો. તો દક્ષ દોહિતરી મૂર્ત્યામ, આ દક્ષની પુત્રી જે આ મૂર્તિ નામની કન્યા છે અને ધર્મ એમનાથી અજનિષ્ઠ આ ભગવાન નારાયણ જે નર નારાયણ છે એમનો જન્મ થયો આ દક્ષની પુત્રી મૂર્તિ અને ધર્મ બેના સંયોગથી. નારાયણો નરહ, નર નારાયણ આ બે જન્મ અવતાર લે ભગવાન. ઋષિ પ્રવર પ્રશાંત, ઋષિ પ્રવર બધા ઋષિઓમાં સર્વશ્રેષ્ઠ અને પ્રશાંત, એટલે આ જરા અવતાર જુદા પ્રકારનો છે. સામાન્ય રીતે અવતાર ભગવાન ધારણ કરે ત્યારે ક્ષત્રિયમાં અવતાર ધારણ કરતા હોય છે, અને કારણ કે ધર્મ રક્ષણ કરવું અને જે લોકો સાધુ પુરુષનું રક્ષણ કરવું, દુષ્ટ લોકો છે વિનાશ કરવો, તેથી સામાન્ય બહુ પ્રવૃત્ત ભગવાન હોય છે. આમ તો ભગવાન સ્વરૂપથી તો પ્રશાંત છે, પણ છતાં એમની બહારની ચેષ્ટા જે અત્યંત સક્રિય જણાય બીજા બધા અવતારોમાં, જે આ અવતારોમાં તો બહારની ચેષ્ટા જ પ્રશાંત છે. ઋષિ ઋષિ રૂપે અવતાર લે, બાકી તો રાજા રૂપે અવતાર લે, રાજકુમાર રૂપે અવતાર લે કે પછી બીજા બધા અવતાર લે, પણ આ વિશેષ અવતાર કયો છે? ઋષિના રૂપમાં ભગવાને આ નર ને નારાયણ બંને ઋષિના રૂપમાં, શ્રેષ્ઠ ઋષિના રૂપમાં અવતાર લીધો. પ્રશાંત પ્રકર્ષણ શાંત, સંપૂર્ણ શાંત છે. શાંત ક્યારે હોય? એનો અર્થ એ કે મનમાં કોઈ પ્રકારનો સંઘર્ષ નથી, મનમાં કોઈ પ્રકારની સંઘર્ષ નથી. વૃત્તિ ભલે હોય, મનમાં વૃત્તિ હોય, મનમાં વિચારો હોય, પણ કોઈ પ્રકારનો સંઘર્ષ નથી, અને તે શાંત પૂર્ણ છે. ભગવાન છે ને માટે પૂર્ણ છે, અને એથી આત્મસંતુષ્ટ છે. સર્વ સંતુષ્ટ હોવાના કારણે સર્વ રીતે શાંત છે. તો પ્રશાંત ગણો થયો કે સ્વરૂપ અનિષ્ઠ છે, પોતાના શાંત સ્વરૂપમાં નિષ્ઠ છે તો પ્રશાંત છે. હવે એમણે શું કર્યું? આ પ્રકારે એમણે અવતાર ધારણ કર્યો, એમણે પછી કયા પ્રકારનું કર્મ કર્યું? નૈષ્કર્મ લક્ષણ વાચ ચચાર કર્મ, નૈષ્કર્મ લક્ષણમ કર્મ વાચ. તો નૈષ્કર્મ નિર્ગતમ કર્મ કર્તૃત્વ યસ્માત તત અકર્તૃ આત્મસ્વરૂપમ નિષ્કર્મા એથી ઉચ્યતે. નિષ્કર્મા કોને કહેવાય? જેમનામાંથી કર્મ જતું રહ્યું છે, ભલે કર્મ કે ખરે કે કર્તૃત્વ જતું રહ્યું છે. આપણે જયારે એમ કહીએ કે નૈષ્કર્મી, પણ ખરેખર કર્મ એટલે ભગવાન ભલે કે કર્મની અકર્મ યહ પશ્ય, પણ ખરેખર તો કર્તરી અકર્તા યહ પશ્ય એવું કહેવાય. ટૂંકમાં જે કર્તામાં અકર્તાના દર્શન કરે છે, જેને કર્તા માનવા આવે છે ત્યાં અકર્તાના દર્શન કરે છે. અર્થાત તો આત્મ સ્વરૂપ કેવું છે? જેમાં કોઈ કર્તૃત્વ નથી, એના માટે કોઈ કર્મ નથી, એટલે આત્મા નિષ્કર્મા કહેવામાં આવે છે. કારણ કે એ કર્મથી અને કર્તૃત્વથી રહિત છે. નિષ્કર્મ્યમ એ નિષ્કર્મા એટલે નિષ્કર્મ્ય. તો લક્ષ્યતે તો આ નિષ્કર્મ આત્મા જેનાથી આપણે પ્રાપ્ત થાય એવું જે નિષ્કર્મ લક્ષણ કર્મ જે છે એમણે એ નારદ આદિ ઋષિઓને એમનો ઉપદેશ કર્યો. તો નર નારાયણ અવતારનું પહેલું આ કર્મ કહ્યું કે એમણે નિષ્કર્મ્ય આત્મા જે છે એ જેનાથી પ્રાપ્ત થાય એવું જે કર્મ છે. કયું કર્મ છે? ભગવાનની આરાધનારૂપ કર્મ. જે આગળ કહેવામાં આવ્યું કર્મયોગમાં, તો ભગવાનની આરાધનારૂપ કર્મ જેનાથી નિષ્કર્મ્ય આત્મા પ્રાપ્ત થાય. એ કર્મ શેને માટે છે? કર્મમાંથી મુક્ત થવા માટે, કર્મ મોક્ષાય, કર્મ મુક્ત થવા માટે ભગવાનની આરાધનારૂપ જે કર્મ છે નિષ્કર્મ્ય છે એનું ભગવાન નર નારાયણે નારદ વગેરે ઋષિનો ઉપદેશ કર્યો. ચચાર કર્મ અને ઉપદેશ તો કર્યો, પછી લોક પ્રવૃત્તિ સ્વયં ચચાર, ભાઈ પોતે પણ આચરણ કરે જરૂર કોઈ નથી, છતાં પણ લોક પ્રવૃત્તિ આમ લોકોને દૃષ્ટાંત બેસાડવા માટે. એટલે મહાપુરુષો હંમેશા આ રીતે ઉપદેશ કરતા હોય છે, પોતાના શબ્દથી ઉપદેશ તો કરે, વાણીથી ઉપદેશ કરે, પણ જો એ પોતાના આચરણથી ઉપદેશ કરે. તેથી જે પ્રકારના કર્મ ઉપદેશ ભગવાન નર નારાયણે નારદાદિ ઋષિઓનો કરેલો એ જ કર્મ સ્વયં એનું આચરણ એમણે કર્યું. યશ્ચ ઋષિવર્ય નિષેવિતાંગ્રિહી, તો ઋષિવર્યૈ નારદાદિભિ નિષેવિતો અંગ્રિ,
જેમના ચરણ કમળ જે છે બંને ચરણ કમળ નારદ આદિ ઋષિ વર્યો જે છે જેમના ચરણ કમળની સરસ સેવા કરતા હોય છે એવા ભગવાન નરનારાયણ અદ્યાપી છે આસ્તે હજી પણ રહેલા છે અદ્યાપી હજી પણ ત્યાં બદ્રિકાશ્રમની અંદર તપશ્ચર્યા કરતા ભગવાન નરનારાયણ હજી પણ ત્યાં રહેલા છે તપશ્ચર્યા કરતા એટલે જ બદ્રિકા બદ્રીનારાયણની અંદર બદ્રી નારાયણ છે બાકી તો હિમાલય શિવજીની ભૂમિકા હોય આમ તો અંતેથી ગંગોત્રી કહો કે પછી કેદારનાથ કહો ભગવાન આ તો ભગવાન શિવજીની જટા છે પણ એક સ્થાન છે કયું છે ભગવાન નારાયણનું છે કે ભગવાન અને આમ નારાયણ તપશ્ચર્યા કરતા એ પણ બહુ એક વિશેષ વિલક્ષણ વસ્તુ છે તો ત્યાં બદ્રિક આશ્રમમાં બે પહાડો છે જેને નર નારાયણ કહેવામાં આવે છે એ રૂપે રહેલા ભગવાન ત્યાં સતત તપશ્ચર્યા ભગવાનની તપોભૂમિ છે એટલા જ માટે ત્યાં બદ્રીનારાયણની અંદર જે ભગવાનનો વિગ્રહ છે વિગ્રહ તો ખરેખર એક શાલિગ્રામ શિલા જ છે એમાં ભગવાનનો આકાર કંડારાયેલો છે ભગવાન ધ્યાનસ્થ અવસ્થામાં છે ચતુર્ભુજ નારાયણ ધ્યાનસ્થ એ પણ બહુ વિલક્ષણ છે બાકી જો શંકર ચક્ર ગદાપદ્મધારણ ઉભેલા જ હોય જગતનું રક્ષણ કરવાનું છે ને તો ધ્યાન કરો તો રક્ષણ કેવી રીતે થાય અને હંમેશા સાવધાન હોવા જોઈએ પણ ત્યાં ભગવાન ધ્યાન કરી રહ્યા છે એ પ્રકારનું ભગવાનનો ત્યાં વિગ્રહ છે હજી પણ એ વિગ્રહ રૂપે પણ ભગવાન નરનારાયણ અત્યારે પણ એ પ્રકારનું ભગવત આરાધન વિકર્મ સ્વયં અત્યારે કરી રહ્યા છે અને એમણે જેનો ઉપદેશ કર્યો સ્વયં આચરણ કર્યું આજે પણ બધીક આશ્રમમાં એ કર્મ કરી રહ્યા છે આ રીતે આ શ્લોકથી ભગવાન નરનારાયણ જે અવતાર થયો એમનો જે કર્મ છે એનું વર્ણન કરવાનો પ્રારંભ કરે છે આગળ જોઈશું ઓમ પૂર્ણમદ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે ઓમ શાંતિ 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 સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રવિનાશાય શ્રીકૃષ્ણાય વયં નમઃ જન્માદ્યસ્ય યતોન્વયાદિતરતશ્ચાર્થેશ્વરવિઘ્નેશ્વરાત્, તેને બ્રહ્મરુદાય આદિકવયે મુહ્યંતિ યત્સૂરયઃ, તેજોવાર્યમૃતામ્યથા વિનિમય યત્ર ત્રિસર્ગો મૃષા ધામ્નાશ્રેન સદા નિરસ્તકુહકં સત્યં પરં ધીમહિ. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. હરિઃ ઓમ. શ્રી ગુરુભ્યો નમઃ. હરિઃ ઓમ.